હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. અંશુસકૂકબુકમાં તમારું સ્વાગત છે. પ્રથમ દરેકને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, હેપી ન્યૂ યર. આજે આપણે મગની હેલ્ધી સ્વાદિષ્ટ દાળ બનાવીશું. મગની દાળ દરેકને પસંદ નથી આવતી. એમાં બાળકોને તો ખાસ મગની દાળ ખાવી ગમતી જ નથી. પરંતુ મગની દાળ આ રીતે બનાવશો તો બાળકો પણ ખાતા થઈ જશે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક અને શેર કરજો. તો અહીંયા મેં મગની દાળ ફોતરાવાળી છે એ જ આપણે લેવાની છે અને ફોતરા કાઢવાના નથી. તો 1 વાટકી દાળ લીધી છે. હવે એને આપણે 3-4 વાર સારા પાણીથી ધોઈ લઈશું. તો સારી રીતે ધોઈ અને પછી 15 મિનિટ રાખવાની છે. તો આપણે 3-4 વાર સારા પાણીથી આવી રીતે હાથેથી ઘસીને જ આપણે એને ધોવાની છે, જેથી એમાં રહેલી ડસ્ટ અને કચરો નીકળી જાય. હવે સારી રીતે વોશ કરી લીધી છે. હવે 1 ગ્લાસ પાણી ઉમેરી અને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી સરસ રીતે પલળી જાય. તમારી પાસે ટાઈમ હોય તો તમે 30 મિનિટ પણ રાખી શકો છો. તો 15 મિનિટ પછી આપણે દાળ કુકરમાં લઈ લઈશું અને પછી ઢાંકણ બંધ કરી અને આપણે 3 સીટી થવા દઈશું. તો મગની દાળ આમ પણ પચવામાં ઘણી હળવી હોય છે. તો હવે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. અત્યારે આપણે દાળ પૂરતું જ મીઠું ઉમેરવાનું છે, બાકીનું પછી મસાલામાં ઉમેરીશું. તો હવે આપણે એને ઢાંકણ બંધ કરી અને 3 સીટી થવા દઈશું. તો 3 સીટી થઈ જાય અને પ્રેશર પૂરું થાય પછી આપણે કુકર ખોલીશું. તો દાળ આપણી બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો. આપણે આવી રીતની દાળ તૈયાર કરવાની છે. હવે દાળને આપણે સાઈડમાં રાખીશું અને ગેસ ઓન કરી અને કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1/2 ટીસ્પૂન રાઈ અને 1/2 ટીસ્પૂન જીરું. જીરા અને રાઈને તેલમાં મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી રાખીશું. હવે 2-3 તજના ટુકડા અને 2-3 લવિંગ, થોડા મીઠા લીમડાના પાન અને ચપટીક હિંગ, અને આપણે બધું તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું. હવે 1 લીલા મરચાંના ટુકડા. મરચું અહીંયા તમારે તીખાશની જરૂરિયાત પ્રમાણે લેવું. હવે આદુ લસણની પેસ્ટ. તો 8-10 કળી લસણ અને 1 ઇંચ આદુનો ટુકડો, એની પેસ્ટ ઉમેરી અને આપણે તેલમાં મિક્સ કરી લઈશું અને થોડીવાર થવા દઈશું. લસણનો કલર બદલાય ત્યાં સુધી આપણે 1-2 મિનિટ થવા દઈશું. અહીંયા તમે ડુંગળી પણ ઉમેરી શકો. હવે હળદર 1/4 ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું અને હળદરને આપણે મસાલામાં મિક્સ કરી લઈશું. હવે ટામેટાની પ્યુરી ઉમેરીશું. તો મસાલો આપણો બરાબર થઈ ગયો છે. હવે 1 ટામેટાની પ્યુરી ઉમેરીશું. અહીંયા તમે ટામેટાના ઝીણા ટુકડા કરીને પણ ઉમેરી શકો અને મિક્સ કરી અને 2-3 મિનિટ થવા દઈશું. હવે કાશ્મીરી લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું અને 1-2 મિનિટ આપણે મસાલાની અંદર થવા દઈશું. પછી આપણે એમાં દાળ ઉમેરવાની છે. હવે આ મસાલા પૂરતું આપણે મીઠું ઉમેરીશું અને મિક્સ કરીશું. તો આપણે દાળમાં મીઠું ઉમેરેલું છે, તો આ પ્યુરી મસાલા પૂરતું જ મીઠું ઉમેરવાનું છે અને એમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે બાફેલી દાળ જે છે તે ઉમેરી દઈશું. ટામેટાની પ્યુરી બરાબર રીતે ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે દાળ ઉમેરી અને આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે મગની દાળ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. સારી રીતે મિક્સ કરી પછી આપણે પાણી ઉમેરીશું. તો પ્રોટીન અને વિટામિનથી ભરપૂર મગની દાળ પચવામાં પણ હળવી છે અને આ રીતે જો બનાવશો તો બાળકો પણ મગની દાળ ખાતા થઈ જશે. હવે અડધો ગ્લાસ પાણી ઉમેરીશું. અહીંયા તમારે જે રીતની દાળ રાખવી હોય એ પ્રમાણે પાણી ઉમેરવું. હું અહીંયા રચકા જેવી દાળ રાખું છું.
દાલ ફ્રાય જેવી, તો એ મુજબ પાણી ઉમેરી અને મિક્સ કરીશું. હવે એને ઢાંકી અને 3-4 મિનિટ આપણે થવા દઈશું. હવે મગની દાળ તૈયાર છે. હજુ એને તડકો લગાવવાનો બાકી છે. તો મગની દાળ તૈયાર છે. હવે ઉપર કોથમીર ઉમેરીશું અને પછી ઉપર એક આપણે વઘાર પણ ઉમેરી શકીએ, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ વધી જાય. એકદમ હોટલ સ્ટાઇલ દાળ બને છે. ખાવામાં પણ એવી ટેસ્ટી લાગે છે અને જીરા રાઈસ સાથે કે રોટી ભાખરી સાથે એન્જોય કરી શકાય. તો હવે આપણે તડકો લગાવીશું. તો તડકો લગાવવા માટે 1 ટેબલ સ્પૂન તેલ ગરમ થાય એટલે ઝીણું કાપેલું લસણ અને 2 સૂકા લાલ મરચાં અને ચપટીક હિંગ બરાબર તેલમાં કકડે એટલે આપણે આ દાળમાં ઉમેરી દઈશું. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક અને શેર કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. થેન્ક યુ ફોર વોચિંગ.